आज का दिन आपका देश ने आजादी मजा ने 75 वर्ष आपने पूर्ण कराया है। 76 वर्ष ने अंदर आपने प्रवेश के मिले आपने देश अनेक वर्षों पहला सोने की चिड़िया आपको देश हो आपका देश में एटलू बधु गौरवशाली हतुं ज्यां ज्ञान प्रधान ए समाज हतो। वेदों की रचना ए भारत में थई हती। आपको देश ए ऋषि मुनिओनो देश साधु संतोनो देश छे अने मनवंतरोनो देश छे। अने एक समय एवो आव्यो के 14 सदीना अंत भाग ने अंदर वास्को द गामा पोर्टुगीज आपना देश में आयो। आपना देश माथी एना यूरोप ना देश नी अंदर ए पाछो जाए एनी साथे साथे आपना देश माथी अने ए मरी मसाला अने वस्तु एमना देश में लई जाए अने त्यां जई अने वेचो थे तो एने 10 गणो नफो मळे। विदेशी प्रजाए नक्की करी लीधो के भारत में जे वस्तु मळे छे ए आपना देश में जो वेचवामां आवे तो आपनी प्रॉफिट ए वधी शके छे। प्रथम आपना देश में कब्जो मेळवानो प्रयास ए पोर्टुगीजोए कर्यो, फ्रांसोए कर्यो, डा मोगलो प्रांतो अने छेटे छेटे ईस्ट इंडिया कंपनी ने अंग्रेजों आपना देश में आया। धीमे धीमे आपना देश की 4 महानगर पालिकाओं एमना कब्जा में करी अने आपनो देश भी ए विचारधारा बदलाई पर आपनो देश 600-700 वर्ष सुधी गुलाम रह्यो। 200 वर्ष तो अंग्रेजों का गुलाम रह्यो। देश आपनो लोग आपना मेहनत आपनी पण कारण एटलो के आपनी मानसिकता ए गुलामी थई गई पण आपनो देश ए गुलाम ए बनी गयो। आपना देश ना स्वतंत्र ए सेनानीओ देश ने आजादी अपावा माटे पोताना जीव नो बलिदान ए आपी दीधो छे। 1757 नो विप्लव ए प्रारंभ थयो त्यांथी आजादी नी चळवळ ए चालो छे। आ बधो थयो एनी पाछळ एकमात्र कारण हतो के आपना देश नी अभण अशिक्षित ए प्रजा लोको जे करता रह्या आपना देश नी जनता ए तमाशो ए जोती रही। आपना तबके आपना देश ना स्वतंत्र वीरो ने याद करवानो दिवस आज नो दिवस आपना देश नी आजादी माटे आपना जे नरवंताओ जे सूरवीरो जे स्वतंत्र ए वीरो छे एमनी बहादुरी ने याद करवानो आजनो मित्र दिवस। क्रांति आपना देश ना क्रांति वीरो नु नाम आवे तो भगतसिंह नु नाम आपना वधे ए पहेलो आवे। 23 वर्ष नो युवान अने अंग्रेजो नी पार्लियामेंट नी अंदर जई अने बॉम्ब फेंके छे अने बॉम्ब फेंकी ए कोई ने मारवानो प्रयत्न नथी करतो अने त्यां आगळ ए गोली ने कहे भारत माता की जय इंकलाब ए जिंदाबाद। एने कहो के मारा देश ने तमे अंग्रेजो देश मारो छे आजादी अमने तमे आपो एमनी धरपकड़ करवामां आवी। आम तो 1919 नी अंदर जे जलियांवाला बाग नो जे हत्याकांड थयो एक घटना जोई त्यारे तो भगतसिंह नी उमर ए नानी हती। एमनो हृदय ए कंपी उठ्यो तो एमनो केस एक पोत मचावा मांग्यो सुखदेव राजगुरु अने भगत छे। एक दिवसे जो भगतसिंह मौत नी ए सजा नी खाली विनंती करे तो एनी मौत नी सजा माथी माफी मळे एवुं हतुं पण भगतसिंह ए कीधुं के ना हुं मारा देश ने माटे हुं मारा जीव नुं बलिदान आपीश। अनेक विनंती करी तो बधाए कह्युं के तमे जीवता हशो तो देश माटे ए आनाथी वधार करी शकशो पण भगतसिंह ना शब्दो हता ना हुं देश माटे आहुति आपीश। आ देश ना जे नरબંકાઓ છે એમની અંદર
देशभक्ति चलव ने खूब होटो ये बार तेवीस मार्चो एक अंदर एक दिवस पहला एमना वकील ने ए भगत सिंह ने जान करी कि काले तमने फांसी की सजा आपवानी छे। एमने कहू कि मैं तो स्वीकारेली बात है, इनकलाब माटे मारा प्राण ने आहुति आपवा माटेनी ए मारी तैयारी छे। अने कोई देशना लोकोने खबर ना पड़े एना माटे 21 मार्चना सांजना समये ए भगत सिंह ने फांसी की ए सजा आपवा माटेनो ए नक्की करवामां आव्यो। अने नक्की करवामां आव्यो त्यारे રશિયાના કાંતિવીર એ લેનિનનું પુસ્તક વાંચતા હતા અને ત્યાં આગળ એ સૂત્ર આપવામાં આવે છે કે ફાંસીનો સમય તમારો થઈ ગયો છે અને આત્મા પુસ્તક વાંચતા વાંચતા આકાશમાં ફેંકે છે અને લલકાર કરે છે કે એક કાંતિવીર એ બીજા કાંતિવીરને મળવા માટે ત્યાં આગળ એ આવી રહ્યો છે। એમને ફાંસીના માર્ગ લઈ જવામાં આવે છે। એમનો એક જ દારો હતો, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ। આ દેશના આપણા દેશના એ સ્વતંત્ર સેનાનીઓ હતા, આપણા દેશના ચંદ્રશેખર આઝાદ એની પણ એ સુરતા દેશદાર એ સલામી કરી રહી છે। જ્યારે જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો એની અંદર હાજર હતા, એમને નક્કી કર્યું હું મરીશ પણ આ ગોળાઓને હાથે નહીં મારું અને જાતે ગોળી મારી। ચંદ્રશેખર આઝાદ વખતે વાલો કર્યો આપણા દેશની અંદર લાખો લોકોએ મિત્રો બલિદાન આપ્યા છે અને એ લોકોના એ સરદાર વલ્લભભાઈ પટેલ હોય, એ જવાહરલાલ નહેરુ હોય, એ ભગતસિંહ હોય, વીર સાવરકર હોય, જેને અંદમાન નિકોબારની જેલની અંદર અનેક વર્ષો સુધી યાતનાઓ એમને એક પ્રકારની ભોગવી છે, સાથી એ કૃષ્ણ વર્મા હોય જે આપણા દેશમાંથી વિદેશની ધરતી ઉપર જઈ ભારતની માતાની એ આઝાદી માટેના એમને પ્રયત્નો એક પ્રકારના કર્યા છે। આપણો દેશને જ્યારે આઝાદી મળી ત્યારે આપણો દેશ એ કંગાળ હાલતમાં હતો, દીન હતો, એ દુઃખી હતો, અત્યંત ગરીબ હતો, ખાવા માટેનો અનાજ આપણા પાસે ન હતો, અનેક પ્રકારનો અંધકાર યુગ કહી શકાય આ પ્રકારનો યુગ હતો। 1947 15 ઓગસ્ટે આપણા દેશને એ આઝાદી તો મળી પણ આપણો દેશ એ ડિપેન્ડન્ટ રાષ્ટ્ર હતું, સંરક્ષિત રાષ્ટ્ર હતું અને 26 જાન્યુઆરી 1950 ના રોજ એ આપણો દેશ ગણતંત્ર દેશ એ બન્યો અને એના પછી તો આપણા 4-5 રાજ્યો એવા હતા જે આપણી પાસે ન હતા, એમાં ગોવા પણ હતું, એ સિક્કિમ પણ હતું અને અનેક બીજા એ ટાપુઓ પણ હતા જે 1970ના એ દાયકાની અંદર સિક્કિમ ભારતની સાથે ભળ્યું। એમાં છેલ્લે છેલ્લે અંગ્રેજોએ એ જતા જતા એક એવું કામ કરતા ગયા જે જમ્મુ કાશ્મીર, એ જમ્મુ કાશ્મીર આમ હિન્દુસ્તાનનું પણ એનું બંધારણ એવું બનાવ્યું કે ભારત દેશનું બંધારણ એને લાગુ ના પડે, એ આપણા દેશનું રાજગીત એમને લાગુ ના પડે, આપણો તિરંગો એમનો બીજો ઝંડો અને પાછળમાં ભારતના બે ટુકડા કર્યા, ભારત અને પાકિસ્તાન કાયમ માટે આપણો પ્રશ્ન એ સળગતો રહે। અંગ્રેજોની નીતિ હતી ભાગલા પાડો અને રાજ કરો અને ત્યારે આઝાદીની જરૂરત થઈ, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધા સાથે મળી અને આપણા દેશને આઝાદ કરવા માટેના પ્રયત્નો મિત્રો કર્યા હતા, એ તો ચાલ્યા ગયા પણ આપણા દેશનો પ્રશ્ન એ સળગતો રહ્યો। હમણાં 2 વર્ષ પહેલા આપણા દેશની એક કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીરની અંદર બે બંધારણ, બે ધ્વજ અને એમની મુદત પણ અલગ અને એના માટે જમ્મુ કાશ્મીર લેહ અને લદ્દાખને એ અલગ કર્યો પણ આપણો એક અખંડ ભારત દેશ એ બન્યો આઝાદીના 75 વર્ષ માટે આનાથી વિશેષ કઈ ન હોય છે। જમ્મુ કાશ્મીર રાજ્ય બિંદુ એવું છે કે ધરતી પરનું સ્વર્ગ છે અને ઈશ્વર ભારત માતાનું જે માનચિત્ર આપણી સમક્ષ છે અને જે મસ્તક છે એ મિત્રો જમ્મુ કાશ્મીર છે અને એને 370ની કલમ 35A હટાવી હવે આપણા દેશનું નાગરિક એ જમ્મુ કાશ્મીરનો પણ નાગરિક એક પ્રકારનો બની શકશે। આપણા દેશે અનેક યાત્રાઓ એ ભાષાવાદ, કોળવાદ, એ જાતિવાદ
અંદરો અંદરના એ ઝઘડાઓ એક પ્રકારની અસહિષ્ણુ દેશને મિત્રો બનાવી નાખ્યો હતો. પણ ભારતના જે વિચારધારા છે એ વૈદિક વિચારધારા છે અને ભારત દેશ એવું માને છે વસુધૈવ કુટુંબકમ. આપણે વિશ્વ પાસેથી કોઈનું કઈ લઈ નથી લેવું, પણ આપણો છે એ આપણો દેશ કોઈને આપવા નથી માંગતો. અને એના કારણે આપણો દેશ જળ સ્થળ નળ અને શિક્ષણ આરોગ્ય આ બધી બાબતોની અંદર ખૂબ આગળ મિત્રો વધી રહ્યો છે. આઝાદીના 70 વર્ષ સુધી આપણો દેશ હથિયાર પણ બધો બનાવી શકતો. 1985 સુધી આપણો દેશ ઉપગ્રહ પણ નતો બનાવી શકતો અને દુનિયાએ સુપર બંકર બનાવ્યું. આપણી પાસે સુપર બંકર ન હતો. આજે મિત્રો 75 વર્ષે આપણા દેશની એ ઘડી એવી છે કે આપણી પાસે એ બધું જ છે. અને હવે તો દેશ માટે એ સંરક્ષણ માટેના 102 પ્રકારના હથિયારો બનાવતો ભારત દેશ એ થઈ ગયો છે. આપણે ટેન્કો પણ બનાવીએ છીએ, ઉપગ્રહ પણ બનાવીએ છીએ અને મંગળ ગ્રહ સુધી પણ આપણે એ પહોંચી શક્યા છે. અને દુનિયાના જે સોફ્ટવેરો છે એમાં સૌથી વધારે જો સોફ્ટવેરો હોય તો આપણા દેશના એ નાગરિકો છે. આપણા દેશ પાસે એ બુદ્ધિધન છે. આપણો દેશ એ ઋષિમુનિઓનો દેશ છે અને જ્ઞાન બળ બુદ્ધિ એ આપણી પાસે છે. આપણો દેશ એ દુનિયાનો સૌથી વધારે એ યુવા દેશ છે. સ્વામી વિવેકાનંદે આપણને આઝાદી મળી એના 50 વર્ષ પહેલા એ ભવિષ્યવાણી, આપણો દેશ એ સ્વતંત્રતા છે એની ત્યાં બીજી ભવિષ્યવાણી હતી કે 100 પછી આપણો દેશ વિશ્વની મહાસત્તા બનશે અને વિશ્વની મહાસત્તા બનશે એના પછી આ ભારત આ દુનિયા ઉપર 500 વર્ષ સુધી એ રાજ કરશે. આજે એવું મિત્રો લાગી રહ્યું છે કે આપણો દેશ વિશ્વગુરુ તરફ આગળ મિત્રો વધી રહ્યો છે. આપણા બધાને આખો દેશ એ 75 વર્ષ ધામધૂમથી એ ઉજવી રહ્યો છે. આપણે પણ છેલ્લા 15 દિવસથી એ વક્તૃત્વ સ્પર્ધા હોય, દેશભક્તિ ગીત હોય, એ ચિત્ર સ્પર્ધા હોય, અનેક સ્પર્ધાઓ દ્વારા આપણે પણ આપણા દેશના ભૂતકાળને જાણવા માટેનો પ્રયત્ન મિત્રો કર્યો છે. આજના તબક્કે આપણે દૃઢ નિશ્ચય કરીએ કે દેશ માટે આપણે શું કરી શકીએ. આપણે એ સારા નાગરિક બનીએ, એક સારા સૈનિક બનીએ, એક સારા રાજનેતા બનીએ, એક સારા એ વિદ્યાર્થી બનીએ, એક સારા ત્યાં ખેડૂત બનીએ, એક સારા એ વૈજ્ઞાનિક બનીએ, એક સારા કૃષિ ત્યાં વૈજ્ઞાનિક બનીએ અને એક સારા દેશના ત્યાં સૈનિક બનીએ. આ દેશ જે કાય છે એનાથી પણ આગળ વધશે અને રાષ્ટ્ર દેવો ભવ. આપણા દેશના યુવાનો એક સૂત્ર હોવું પડે, રાષ્ટ્ર દેવો ભવ, રાષ્ટ્ર માટે મારું બધું અર્પણ કરો. ચોક્કસ આપણે ફરી ગુલામ એ નહીં બનવું પડે અને આખા દુનિયાને ભારત અનેક વર્ષોથી રામ ચિંતો આવ્યો છે, આજે પણ ચિંતી રહ્યો છે. અને કોરોના કાળ જેવા સમયની અંદર ભારતે પોતાની વેક્સિન એ બનાવી અને 200 કરોડ લોકોને વેક્સિન આપવાનું જે મિત્રો કામ કર્યું છે આખી દુનિયા એ જોતી રહી ગઈ છે. જેમ એ હનુમાનજી સંજીવની લઈ અને લક્ષ્મણની પાસે આવ્યા હતા અને દુનિયાની સામે ભારત એ કોરોના નામની વેક્સિન લઈ અને દુનિયાની સામે એ એક પ્રકારનો એ આવ્યો છે. આખી એ દુનિયાનું એ ઔષધિ બનવાનું કામ એ ભારતે કર્યું છે. ભારત આવું ને આવું એ કરતું રહે છે. આપણે પણ એ સાથે મળી અને દેશના વિકાસની અંદર દેશ માટે એ કરી છૂટવાની એ ભાવના જાગે એની સાથે મારી અને જોઈ આપું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતાજી.